તમારું વેટ કેટલું હતું? મારું હતું, હું અહીંયા આવી ત્યારે 86 કિલો હતું મારું, 86-700 જેવું હતું. બટ અહીંયા આવ્યા પછી મારું 6 થી 7 કિલો જેવું 2 મહિનામાં ઘટ્યું છે, એ બી પરેજી વગર. પરેજી નથી રાખી? ના. શું જમ્યા? કેરી ખાધી, આઈસ્ક્રીમ ખાધી, બહારનું ખાધું, કે લગ્ન પ્રસંગ બી હતા, બહાર બી જવાનું થયું, એટલે પરેજી નથી રહી. એમ તો બી સારું રિઝલ્ટ મળ્યું છે, સૌથી સારું. પરેજી રાખી નથી, આઈસ્ક્રીમ ખાધો, કેરી ખાધી અને 7 કિલો વેટ લોસ થયું. પહેલા મહિનામાં મારે 5 કિલો ઉતરી ગયું હતું, ત્યારે મેં પરેજી બહુ સારી કાઢી, પણ આ વખતે થોડું ગડબડ થઈ ગઈ છે. બધું જમી લીધું એમ? હા, બસ. બરાબર. હવે અમૃત પુષ્પ તમને કેવું લાગે છે? બહુ સરસ. હું તો કહું બધાએ લેવું જોઈએ, બધાએ આ લઈ જ જવું જોઈએ, કેમ કે બધી બીમારીઓમાં કારગર સાબિત થાય છે. પ્લસ મને તો બહુ જ પ્રોબ્લેમ હતી, કમરનો એટલો દુખાવો હતો કે હું રડી પડતી હતી છેલ્લે. મારા બેબી પછી સિઝેરિયન થયું હતું મારું, પછી મને બહુ